गुड आफ्टरनून विद्यार्थी मित्रों, अगाउना लेक्चरमां आपणे आपणुं पर्यावरण एमां पर्यावरणनी प्राथमिक समजूती मेळवी अने साथे साथे पर्यावरणना बे घटको एटले के जैविक अने अजैविक घटकोनी समजूती मेळवी अने साथे साथे विद्यार्थी मित्रों निवसन तंत्र कोने कहेवाय एना विशे थोड़ी घणी प्राथमिक समजूती मेळवी। तो विद्यार्थी मित्रों आज आप निवसन तंत्र में जो अगाउना लेक्चर में जोई गयेला कि निवसन तंत्र एना बे प्रकार पड़े, कुदरती निवसन तंत्र अने कृत्रिम निवसन तंत्र। कृत्रिम निवसन तंत्र में जंगल, तळाव अने सरोवर नो समावेश थाय छे, ज्यारे कृत्रिम निवसन तंत्र एमां बगीचो, उद्यान, खेतर अने माछलीघर नो समावेश थाय छे। एना विशेनी प्राथमिक समज आपणे अगाउना लेक्चर में मेळवी। तो विद्यार्थी मित्रों आजना आ लेक्चर में आपणे निवसन तंत्र एमां एक निवसन तंत्र छे माछलीघर, जेने आपणे मानवसर्जित अथवा कृत्रिम निवसन तंत्र कहीए छीए। तो आपणी जे धोरण 10 जे टेक्स्टबुक छे एनी अंदर माछलीघर विषेनी विगतवारनी जे समजूती मेळवेली छे ए विषे आपणने जानकारी आजे आपणे मेळवीशुं। तो सौथी पहेला आपणे कृत्रिम निवसन तंत्र तरीके माछलीघरनी जो थोड़ी घणी समजूती मेळवीए तो माछलीघर एटले के मानव सर्जित निवसन तंत्र, ए मानव द्वारा तैयार करवामां आवेलुं छे। तो माछलीघर पहला तो कई रीते तैयार थाय छे विद्यार्थी मित्रों, एक चोक्कस प्रकारनो निवसन तंत्र छे। तो तमे जोई शको छो एक माछलीघर एमां काचनी एक जार होय छे अने आ काचनी जे जार छे एमां अंदरनी साइड एक ऑक्सिजन पंप राखवामां आवे छे अने एनी अंदर तमे अंदरनी साइड जोशो तो जुदा जुदा प्रकारनी माछली, लील, जुदा जुदा प्रकारना जलीय छोड़ अने जुदा जुदा प्रकारना नाना जलीय प्राणीओ एने आ माछली घरनी अंदर राखवामां आवे छे। तो आ रीते मानव द्वारा आ आखुं माछली घर जे छे ए तैयार थतुं होय छे। हवे आ जे माछली घर जे छे तमे जोई शको छो आमां जुदा जुदा प्राणीओ जे छे ए जलीय वनस्पति, जुदी जुदी नानी मोटी माछली, ऑक्सिजन पंप एना द्वारा काचनी जार एना द्वारा एक माछलीघर रेडी थाय छे। तो पछी आपणने क्वेश्चन थाय के आ माछलीघर जे छे ए एक एवुं कहेवाय के बे के त्रण दिवस पूरतुं ज आपणे आ माछलीघर रेडी करीए पछी ए वस्तु जे छे ए बे थी त्रण दिवस ज सारूं रहे छे, पछी एनी आपणे सफाई करवी जरूरी छे। तो ए वस्तु समझता पहला एक वस्तु हूँ तमने कहीश के माछलीघर में जुदा जुदा प्रकार की जलीय वनस्पति होय छे। आ जलीय छोड़ शू करशे तो जलीय छोड़ जे छे ए प्रकाश संश्लेषण की क्रिया करशे अने प्रकाश संश्लेषण की क्रिया में ए शू करशे तो के वातावरण नो जे कार्बन डाइऑक्साइड छे एनो उपयोग करशे अने पोते खोराक बनावशे अने आ जे खोराक छे ए प्रकाश संश्लेषण की क्रिया में जे निर्माण पामे छे एमां CO2 वपराय छे अने O2 मुक्त करे छे अने जलीय वनस्पति जे ऑक्सिजन मुक्त करे छे ए ऑक्सिजन नो उपयोग आ जलीय जे प्राणीओ छे ए करे छे अने श्वसन नी क्रिया ए पानी मां ओगळेला आ ऑक्सिजन द्वारा करता होय छे। एटले वनस्पति अने प्राणीओ बंने वच्चे परस्पर आंतरक्रिया थयेली तमने जोवा मळशे। वनस्पति ऑक्सिजन मुक्त करे अने ए ज ऑक्सिजन नो उपयोग कोण करे तो जलीय प्राणीओ श्वसन नी क्रिया माटे करता होय छे। हवे आपणे मे तमने अगाउ कह्युं एम કે શું આ માછલીઘર છે એ જેમ છે એમ જ કે પછી એને નિયમિત સાફ સફાઈ જરૂરી છે? તો હા વિદ્યાર્થી મિત્રો, 2-3 દિવસ પછી આપણે માછલીઘરની નિયમિત સાફ સફાઈ કરવી જરૂરી છે। જો સાફ સફાઈ કરવામાં ન આવે તો આ જે જુદા જુદા પ્રકારની જલીય વનસ્પતિ, જલીય પ્રાણીઓ છે એમના જે ઉત્સર્ગ દ્રવ્યો છે એનો જે નિકાલ છે આ પાણીમાં થશે અને એ હાનિકારક ઉત્સર્ગ દ્રવ્યો એ જ્યારે આ જે જળચર પ્રાણીઓ એના શરીરમાં જશે તો એમનું મૃત્યુ થઈ શકે છે। એટલે 2-3 દિવસે આપણે જે માછલીઘર છે એની નિયમિત સાફ સફાઈ કરવી જરૂરી છે। હવે વિદ્યાર્થી મિત્રો, આ જે માછલીઘર છે એ આપણે જ્યારે બનાવીએ છીએ એ ચોક્કસ પ્રકારનું માનવ સર્જિત નિવસન તંત્ર, તો એમાં કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ? તો સૌથી પહેલો પોઈન્ટ છે વિદ્યાર્થી મિત્રો, માછલીઘરની નિયમિત સફાઈ કરવી જોઈએ। બીજો પોઈન્ટ છે માછલી એને નિયમિત ખોરાક મળી રહેવો જોઈએ। આ સિવાય માછલી જે છે જલીય પ્રાણીઓ છે એને આમથી તેમ હરવા ફરવા માટે પૂરતી જગ્યા મળવી જરૂરી છે। આ સિવાય એને પૂરતો ઓક્સિજન મળવો જરૂરી છે, સાથે સાથે
ભક્ષક જળચર પ્રાણીઓ, ભક્ષક એટલે કે જે બીજા પ્રાણીનો ખોરાક તરીકે ઉપયોગ કરી લે એવા ભક્ષક જળચર પ્રાણીઓ માછલી ઘરમાં હોવા જોઈએ નહીં. કારણ કે જો ભક્ષક પ્રાણીઓ નાની નાની માછલીઓને ખાઈ જશે તો માછલીઓ જે છે નાની નાની માછલી એનો અંત થશે, અને જો નાની માછલીઓ માછલી ઘરમાં હશે જ નહીં તો અંતે આ ભક્ષક પ્રાણીઓને પણ ખોરાક પૂરતો નહીં મળે. કેમ? તો કે એણે જે માછલી હતી એનું ભક્ષણ કરી લીધું. એટલે આ જે નિવસન તંત્ર ખોરવાઈ ન જાય એ માટે ભક્ષક જળચર પ્રાણીઓ પણ માછલી ઘરમાં હોવા જોઈએ નહીં. આ સિવાય તમે જોશો તો આપણું જે આ માછલી ઘર છે વિદ્યાર્થી મિત્રો, એમાં એક આખી આહાર શૃંખલા રેડી થાય છે. એમાં તમે જોશો તો નાના જલીય છોડ, નાના જલીય છોડને ઉત્પાદકો તરીકે ઓળખવામાં, ઉત્પાદક એટલે કે જે ખોરાક તૈયાર કરે છે એવી વનસ્પતિ એટલે એને ઉત્પાદકો કહેવાય, જે ખોરાક બનાવે છે. આ જલીય જે છોડ છે એને નાની માછલી ખાય છે જે તૃણાહારી તરીકે ઓળખાય છે, અને એ તૃણાહારી એટલે કે નાની માછલી જે છે એનો ખોરાક તરીકે ઉપયોગ કોણ કરશે? મોટી માછલી, અને એને આપણે માંસાહારી કહીએ છીએ. એટલે વિદ્યાર્થી મિત્રો, આપણું જે આ માછલી ઘર જે માનવ સર્જિત એક ચોક્કસ પ્રકારનું નિવસન તંત્ર છે, એમાં સૌથી પહેલા ઉત્પાદક એટલે કે જલીય વનસ્પતિ એનો ઉપયોગ નાની માછલી કરશે, અને નાની માછલીનો ઉપયોગ મોટી માછલી કરશે. એટલે ચોક્કસ પ્રકારની શું રેડી થશે? તો કે આહાર શૃંખલા. હવે વિદ્યાર્થી મિત્રો, બીજો એક ક્વેશ્ચન છે જે આપણી ટેક્સ્ટબુકમાં છે કે આપણે માછલી ઘર વિશે તો ચર્ચા કરી, પણ શું આ તળાવ અને સરોવરો એને પણ થોડા થોડા સમયે સ્વચ્છ કરવા જરૂરી છે? તો હા વિદ્યાર્થી મિત્રો, તળાવ અને સરોવર બંને એક ચોક્કસ પ્રકારના નિવસન તંત્ર છે. અને એમ કહેવાય કે તળાવ અને સરોવરમાં રહેલા જે જુદા જુદા પ્રકારના જે સજીવો છે એ લોકો જ્યારે ઉત્સર્જનની ક્રિયા કરે છે તો એમના શરીરમાંથી નકામા ઉત્સર્ગ દ્રવ્યો એ લોકો પાણીમાં ત્યજે છે, અને આ ઉત્સર્ગ દ્રવ્યો જે છે એ પાણીની અંદર લીલ જે હોય એની વૃદ્ધિને ઉત્તેજે છે. એટલે ઉત્સર્ગ દ્રવ્યોનું પ્રમાણ વધતા જે પાણી છે એમાં લીલની વૃદ્ધિ વધુ થશે, અને એ જે લીલ છે એ ઝેરી પદાર્થો મુક્ત કરે છે, અને એ ઝેરી પદાર્થો પાણીમાં દ્રાવ્ય થયેલો જે ઓક્સિજન છે એનું પ્રમાણ ઘટાડી દેશે, અને જો ઓક્સિજનનું પ્રમાણ પાણીમાં ઘટી જશે તો નિવસન તંત્રમાં રહેલા સજીવો એ નાશ પામશે, એટલે આખું નિવસન તંત્ર ખોરવાઈ જશે. એટલા માટે તળાવ અને સરોવર જેવા નિવસન તંત્રો પણ માછલી ઘરની જેમ થોડા થોડા સમયે આપણે સ્વચ્છ કરવા જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ લેક્ચરમાં આપણે નિવસન તંત્ર એમાં માછલી ઘર, તળાવ અને સરોવર શા માટે એની સ્વચ્છતા જરૂરી છે, કઈ કઈ કાળજી એના માટે રાખવી જોઈએ એના વિશે ચર્ચા કરી. હવે પછીના લેક્ચરમાં આપણે આહાર શૃંખલા અને આહાર જાળ વિશે ચર્ચા કરીશું.